જેથી ઢાકા બગાલમાં જેથી લાલવાદી ફૂલવાદી થાક માંડ્યો હતો ને લાગ પૂરો કરી અને હાલી નીકળ્યા હતા ને તે હરખો ને હરખી કોળીસમાં ઠાકોર પેટના પાસા હતા અને દેવીને વળાકો આવ્યો પગમાં પડી ગયા મારા દાદા હિરિયાના હરખો ને હરખી દાદા તમે સાંભળ્યું છે કે હિરિયા દાદા પાસે દેવી છે અમે સાંભળ્યું છે હિરિયા પાસે દેવી મારા બાપ હિરિયા પાસે દેવી છે તો અમારા 60 વર્ષ થઈ ગયા છે અમારા દીકરા નથી દીકરી નથી જે ઘરે દીકરા વગરનું આંગણું ખૂનું હોય ને બસડા વગરના આંગણા જો મારી ન્યાજ વગરના ખૂના હોય ને પૂછો કે ના બસડા કેટલા વાલા હોય બસડા વગરનું આંગણું સાહેબ જે પીસડા વગરનો મોરલો હોય ને એવું લાગ્યો તેથી ભગવાન પડી ગયા તેથી કીધું મને અમે તો તારા ઓશિયાળા થયા છે તે મારા બાપ હિરિયા પાસે આવ્યો આખા પગી તને જગમાલા વહાણ અને એક રાણકી કળો દીકરી નું આપો તે મને હિરિયાની દેવીને જગતમાં મને ખોટ લાગી જાય એના દીધેલા અને આજ મારી હિરિયાની દેવી જમીન બેઠી છે મારા દેવસીડા મારા બેરસીડા મારા દેવને કોઈ મારી નાયત મારી પાસે માંગે જો માંગી મોજું નું આપું તો તા જગ્યાની માલિપા અને નારુડા નરસિંહની દેવીની જગતમાં મને ખોટ લાગી મને વસસીના મને દોઈલા દુખ મને હિરિયાની દેવી અડાણે મક્તમ લઈ માતાજીને હિમાલય ભેળ્યો કેળાશી આવી હિમાલયની હોરેમાં આવી ફૂલડા વધ્યા બેટા હું કહેતી હતી ને જો 100 ઘડી ઊભી રહું ને એના જગ્યામાં જો નબળું ગાણું ગાવા દઉં ને એટલે મને હિરિયાની દેવીને ખોટ લાગી રહ્યો મારી વસ્તી તમે સાંભળો આ જગ્યામાં એક કરાર કરતી જાઉં છું કાયમ નોખા રહેજો પણ જયારે મારો સમય આવે ને તો થોડી ઘણી જાતિ કરીને ભેગા થઈ જજો વેસીભાઈ રમણીકભાઈ ભયું એકાબીજા વિખુટા હતા ને તન વાલી લાગી કોક નબળો હોય આના ભુવા પણ મળી ને તોય પ્રમાણ છે દેવશીડાને ભુવા પણ મળી ને તો ભાઈને કહીએ તો વેરસીભાઈ રમણીકભાઈ દેવીને કે ને કોક બીજો ભૂવો ગોતી કોક દેવીને સમજાવો ને મારી દેવી જમીન ઊભી જગત મેળું મારા દેવશીડા વસ્તી હાટું થઈ
ઓલા સુરપણ કોને અલૈયો હોમ કર્યો છો મારી નર્તન નગરી આના નર્તન નગરી ઓછા પૈસા હોય એને નર્તન ન કહેવાય ઓછી મૂડી હોય ને એક દીકરો હોય ને અને ઓછી મૂડી કહેવાય બધી દીકરી અમારા બસરાની પાગલ મેરી આંખોं में एक जादू એ મારા દેવલા મને ખબર નથી પોતે પગી આપણ છે માયા મારા બેસીડા સુલાવા જો કોઈ આપણને રેડો કોઈ હરાનો હંગાત કરી અને હિરિયાની દેવી જો હાલી નીકળ્યું ને તેથી વનનું લાકડું બની શેની માલ પર હળગી જાય પણ મારી વસ્તી હાલત અને સુખને ઠીક કરી જો તમને ક્યાં તે મારા દેવશીડા દીકરો દીધો છે જો કમાઈ જવા દો મારી ના તે બધી રોતો તો તે પોતાના ભાઈને દિયા હાલે ભાઈ મારો દીકરો તારા ખોલે બિહાડી દો હાલે ભાઈ કોઈ જગત કે નહીં મારો ભાઈ વાંચજો કોઈ જગત કે નહીં તમારો ભાઈ વાંચજો છે પણ હિરિયાની દેવીને ખબર હતી મારા દેવશીના છે દુઃખ છે આ તમને કહું છું એને આદિ સુધી કોઈ વાત નથી કરી વીરસીભાઈ ઓલા ભનુભાઈ ઘડીક બોલાવો ને આદિ સુધી કોઈ દિન વાત કરી મન કે ભાઈ મારા સંતાન નતું અમદાવાદના દવાખાના રાજકોટના દવાખાના જ્યાં કે ના જાતો તો દવાખાને પાછો ઝોપડા આવી રોઈ લેતો હતો બહુ સહન ન થયું એટલે ઝેરનો ઉપો લઈ લીધો એ દેવશીભાઈ વાડીમાં દવા લઈને આપી દીધી કોઈને ખબર પડવા દીધી નહીં પણ જગત ને નથી ખબર મને હિરિયાની દેવીને ખબર હતી જીવને દેવીને થોડુંક છે તઈ દેવી મળે દેવી એમને નહીં મળે જીવને અને દેવીને થોડુંક છે ને અજણભાઈ તઈ દેવી મળશે આ સિવાય દેવી નહીં મળે અને રૂપિયાથી સુખ મળે નહીં ગરીબી હોય છેલ્લી ફ્રી આવી સાંભળ મળે આવા જગતને કોઈને ખબર પડવા દેવી નથી મારે ઝેર પી જવું છે મારે ઝેર નો કૂપો લઈ ઉસથી હાથું દઈ ઉલો સુડ બદલ કોને મારી નાથ અંધાર પછેડો ઓઢી હાથમાં તેલની કડાર પેટમાં કટાર ખેલના લાકડા લઈ ક્યાં જાય ગંદુપુર મહાન સપરા નદીના કાંઠે જઈ સપરા નદીમાં નાય તેલની કડા મૂકે કડામાં તેલ નાખે અને સુરભદ્ર રાજા મારી પાવાની દેવીને લઈયો હોમ કરે એટલે મળી મને 32 હોમ મળ્યો નહીં મારી વસ્તી હાટો થઈ મને સુરભદ્રનો ભોગ લઈ જાય આ જગ્યામાં ભોગરાવતીની જગ્યામાં
છેલ્લા શ્વાસ હતા ને તે દિવ્ય દેવશીડા કાયમ રોષ ને અને મારાથી આ અમારો ત્રીજો પ્રોગ્રામ છે. પેલા પ્રોગ્રામમાં ભાઈ પેટના પાસા તાથી 10-12 વાર પહેલા બીજા પ્રોગ્રામમાં એ મારાથી ટપોરો મારાતા તો મરાઈ ગયો તો એક મળી વાંજ્યા નમક ખાધું તને સારું લાગ્યું મરે વાંજ્યા ગનનું શિક્ષણ સાઈડ નાખી નો વાંજ્યા નમક ખાઈ તો ઠીક તે મારી હિરિયાની દેવી બોલ્યો તે તડફડી પડ્યા. મેં કીધું દેવશીભાઈ મેં તમને કાંઈ કીધું નથી ભાઈ, મેં તો દેવીને કીધું છે મારી હિરિયાની દેવીને મને વાંચન મકે તો ખાઈ ગઈ ઠીક થયું તઈ બોલી સુમરી નાથ મને હિરિયાની દેવીને પોરા દેવશીરા ખાતું તઈ બોલી દી મારા દેવશીરા ખાતું જો તને 8 વર્ષે તો દીકરો દે નો ખાવ ને બેટા તને દીકરા જેવા દાન આપી તારો મુઠ્ઠી કોનું કો નો ખાવ ને તે મારી હિરિયાની દેવીના કાંબૈસા ખાધા ને ખોટા થઈ જાય. મેં કીધું મારી જો તો ખરી આમ જો તું ક્યાં બોલસ ઈ તને ખબર છે ને મને તું ક્યાં બોલસ ઈ તને ખબર છે મનમાં ભટકવું પડે. આઈડી કઈ મળ્યા નથી બાપ ને આઈડી કઈ નથી મળ્યા બહુ દુખી છે પણ કદાચ મારી પાવાની દેવીની દી આવી જાય ને પણ તેદી મારી નાત કે બેટા મેં ખાધું મારા દેવશીરા તને રાજી કરીને નો ખાવ મને હિરિયાની દેવીને તારા ડોક્ટર ના નિદાન ખોટા નો કરી નાખ તેની દુનિયાની માલપા મારા નામનો સારિયો બાંધી દેજે. અરે મારે મેં કીધું 60 વર્ષ થઈ ગયા ઓલી પાછા ભાનમાં આવ્યો તો મારે કહેવાય ગયું પાછું 60 વર્ષ થઈ ગયા હવે તો શેના દીકરા કે જાવ મારી હવે એની ઉંમર થોડી નથી સાહેબ 55-60 વર્ષની તમારો દેવશીડો હોશિયારો છે દીકરો તો દઉં પણ હારવાર દીકરી નો દઉં તે મારી હિરિયાની દેવીનો ખાધેલો ખોટ થઈ જાય અને ઈ નામા ધારી દીધા છે વારા ફરતી નહીં એ કરે બે દીકરો એટલે મારા દેવશીને હવે તો ઠીક ને એ મટાણે અમારા ભણાભાઈ આ ભાઈઓને ભેગા કરવામાં બહુ રોયો છે ફોન માં રોયો માન મારા ભાઈઓ ભેગા થયા છે વન વનના થઈ ગયા વન વનના વિખૂટા પડી વન વનના થઈ ગયા વિખૂટા પડી ગયા હતા અને અમે કોરોનાની માનતા હતી સાહેબ કોરોનામાં એના ઘરના ને અને પોતાનો દીકરો હતો ને ઘરવાળા સાહેબ બેયને કોરોના થઈ ગયો છોકરાની વહુને સાહેબ આહુ અને બેયને કોરોના થઈ ગયો ગરસીભાઈ એ સમયમાં કોઈનું કોઈ નતું રૂપિયા પીડા રહેતા રૂપિયા પીડા રહેતા પૈસા કામ નહોતા આવ્યા દુઆ કામ આવી ગઈ હતી કે મારે રૂપિયા દેતા ઓક્સિજન ખાટલો નથી મળતો અને હા હું બે વહી જાય ને તો મારા નાના મસલા એ દિવસે બુઆ
મારી દેવીને કાંઈ કે ને મારી પાસે પૈસા દવા લેવાના હું ગરીબ આમ જોઈને તો બે જનાવરા બાંધેલા મારી હિરિયાની દેવી કામ કરતી હોય ને મારી આ તારા ખાતે તેદુનો હાસવતો તો ભયું દેવલા મારા વેરસીડા મારા દેવસીડા આ જગ્યામાં તમારો આહુડું પડે છે ને મને હિરિયાની દેવીને હારું નથી લાગતું દીકરા અને માંગો એ નો કરી દઉં તો મને હિરિયાની દેવીને કોઈ નાખે પણ બેટા જો કોઈને હોશિયાર રહેવા દો કામસ્યા ખાતે ખોટા થઈ જાય પણ મારા રમણીકા મારે કયામાં રહી ગયો મારી હિરિયાની દેવીને કીધું કરજો થોડા ઘણી ભૈયુમાં જાતિ કરી મારી હિરિયાની દેવીને વાત પાડો સાહેબ નાના નાના જનાવરા હતા દેવી ખાતે કરી દીધા મારી નાથ સારતો તો ભાઈઓ ભેગા નો થાય તય દેવશીલા પાસે ગઈ હો તઈને દેવ્યું મારી પાવાની દેવી સોળે શણગાર સજી સોળે શણગાર સજી અને હાફતી બની મારી બેસી મારી દગાવડી મને કે ભાઈ મને સપનામાં ત્રણ દેવી આવી મારી પાવાની દેવી મને મોટા લાગે દેવશીલા હું તો શોખ લાગે મુઠ્ઠી મને કનું ગોદા દેવશીલા તારે ખાવું છે આમ સપનામાં વાતો કરે છે મને મુઠ્ઠી જાય આ બોગરાવતીની જગ્યામાં મારે ખાવું છે સપનામાં દેવી આવી ભાઈઓને વાત કરી ભાઈઓ દેવી આવી હતી અને મારી પાસે ખાવા માંગ્યું આ ઈ વ્યવહાર છે જોડીનો વ્યવહાર છે કાંઈ વાંધો ન વાહ મારે એવા ભાઈ ક્યાંથી હોય કે જદી દુખી હતો ને તે મારી દેવીએ મારી પાસે ખાવા નતું માંગ્યું અને મારા અહો ભાગ્ય કહેવાય મારી દેવીએ ખાવા માંગ્યું ભાઈઓને ભેગા કર્યા અને ભગવા લુગડા લીધા
હવે ભગવાન લુગડા તો ક્યાં છે? ભગવાન લુગડા પહેર્યા, ભગવાન લુગડા પહેર્યા. એમના દેવી મળે ભગવાન લુગડા પહેર્યા ને તેનો એકનો એક દીકરો ભલે ભાઈનો દીકરો ખોળે બેહાડ્યો તો એના ગુણ ભૂલાય નહીં. એટલે આવા ભાઈના ગુણ ન ભૂલાય. બાપ જે ભાઈ દીકરા દઈ દે ને 100 રૂપિયા જાતા ન કરે અમુક ભાઈ, અને અમુક ભાઈ દીકરા દઈ દે. ભાઈ ને મરો ને ત્યાં સુધી એ રમણીકભાઈ ના ગુણ ભૂલતા નહીં. સાંભળાની મોજડી કરીને ફેરાવી ભાઈ હું દેવશીલો તને રમણીક ક્યાં હું આપું પણ મારી નાજ જેથી ભગવાન લુગડા પહેર્યા, ભગવાન એ લુગડા પહેર્યા મારી હવે મારે શું જોઈ છે બીજું? પણ ભગવાન લુગડા પહેર્યા ને તો પોતાનો નાનો દીકરો અરે બાપા ક્યાં જાસ? વલ્કુભાઈ બાપા ક્યાં જાસ? બેટા હું માંગવા જાઉં છું. એક ગામ માંગે બીજું ગામ માંગે, એક ગામ માંગે બીજું ગામ માંગે. પગમાં સંપલ નહીં હોય આવા ઉનાળામાં. ત્રીજું ગામ માંગ્યું અને એનો છોકરો વાત જોતો હતો. હવે એકનો દીકરો હોય મારો બાપ પાસ ગામ માંગ્યા, પાસ દેવી હાટું મુઠી જાત માંગી હતી ને તારે હાથી માંગી લે મને પણ હા બોલે તારી હાથે માંગવા ગયો સમ ભુવા દરજાનો માણા માંગી ગયો પણ મારી વસ્તીને કોઈ પણ ભીખ મંગાવતી ન હોય. મને ગરીબ વસ્તી છે, મારી વસ્તીને માંગવાનો વધાર નથી. બેટા હું હિરિયની દેવી તારી વસ્તી હાટુ રોળવા નો જાવ ને તારા વાસનું નો સારું ને તે મને નાંજીડાની દેવી નાનુડા નરસિંહની દેવીને જગતમાં મને કોઈ લાગી
નાનુડાની વસ્તીને એક વાત કહેતી જાઉં છું. હું ખાવા પીવાની ભૂખી નથી. હું તો ભાવની ભૂખી છું. પણ અમારા ભાંગલ મેરિયા કોઈ મારો દેવનો સંત નરસિંહ દોહાઈ ક્યારેક વસ્તી પાસે હોય ન હોય એ અપંગ છે એ ભાગ નું આપે ને અને ભેગો ભેગું છું બાપના દીકરા હું અપંગ છું ઓલા ભાંગલ મેરિયા ગોળે તમે કહેશો તો પડ્યા કહેશ પણ મને તમારે વિખૂટો ન કરતા હો તમારા વગરનો નહીં જીવી શકો એક મારી દેવીનો ઓત છે અને એક મારા ભાઈનો ઓત છે મને મિલી કોઈ દી એ મને વનનો રોદડો કરતા ને હો અરે મારા દેવલા બેટા તો તારો ભાગ નો ભરી દઉં ને અને ભાગ મેરિયા ગોળી બેટા તને રેડો મૂકીને વહી જાવ ને તે મને હિરીની દેવીને જગતમાં મને કોઈ લાગે વસ્તીની વાત જોવે દેવી ઓલા ભાંગલ મેરિયામાં ભાગના પૈસા નો તન દેવસીભાઈ ઓલા જાડ ભાઈઓ જેને હાક્યું આલે ને પણ એમાંથી કોઈને ભોગ પઠિયા ન કરે ભાંગલ મેરિયાને ઢીલું આપ્યું દેવીએ આહા ઓલે અંદડી મંદડી કોને મેણા મારવા મળ્યા તારે ભાગ ભરવો નહીં તારે ભાગ ભરવો નહીં તને શેનું પડકાર કરવું તને શેનું દુઆ પડો અમારી પાસે તો માયા ધન દોલત છે એવલો ભાંગલ મેરિયો બોલ્યો બાપના દીકરા ભાઈઓ જેવું જગતમાં કોઈ જાય નહીં ભાઈઓ જેવું જગતમાં કોઈ દુશ્મન નહીં ભાઈઓ જેવું જગતમાં કોઈ જાય નહીં એ આ સાબિત થઈ ગયું કે ભાઈ જેવો લીલી ઓજો લીમડી એની શીતળ ઓજો સાય બધે ઓજો બોલ નહીં તો તોય પોતાની ભાઈ એ આયા સાબિત થયું દીકરો દઈ દીધો એને ખોળા બિહાડી દીધો અને ઈ દીકરો જ્યારે જેની દવા પી ગયો ને આપણે વચ્ચે વાત કરી ત્યાં દેવશીડા માથે હાથ ભાંગી પડ્યો હતો મને મારા ભાઈને હું જવાબ આપીશ અડધા જાય નો જાય એ પેલા મારી હેરિયાની દેવી તું તૂકી જાય છે મારા દેવશીડા જો મરેલું મળતું વન ગોડાક્ષર હજીવન ન કરું ને એ તો તારા ભાગમાં દેવી નહોતી મરી ના ખાતો હોય ભાંગલ મેરિયા ગોણે આ વસ્તીનો તમારી નાચ કપોરો મારે મારા દેવશીડા મારા વીરશીડા મારા બરોડા અને મારા દેવલા સાંભળો આ શાદનો એક સૂટ રાખો અને જુગમાં
અમારા પાવાનું માધ્યમ જવા દઉં ને તેમ મને હિરિયાની દેવને જગતમાં મને કોઈ નાખી દે હો આમળે એક ખપા કહી દે મરી હિરિયાની દેવી આ વસતીનો ઉઠી ગયું કાય તને યુમીના તન ઓળખાય એ મારા દેવસડા તે કીધું છે જોડીએ મારા અને કોઠીએ મારી વસતી ને કુટવા અને મારી વસતી નો કુટ ભણા બધી નો દઉતી બધી હિરિયાની દેવી ને મને ખોટ લાગી જાય મારી રોટલી સેના ઉપર આલી તને ખબર છે ને ઘડી ખોબરી ગઈ હતી મળી એમ દેવાભાઈ ઉભા થવા આ ભયું નો ભાવ મળે તૂટવા દેતી આ મારી આમ તો તને પગે લાગે પડિયાર ઉઠી તને પગે લાગે ગરીબ આવરમણી ભાઈ આય સોગડી સાહેબ મારા બાપ આય ઓશિયારો થમા તને શેનું દુખ છે આવરમણી ભાઈ આવો આવો જગદવા ઓશિયારા રે વાત ઉતી દી ના રૂડા સિરેની મળે ઓશિયારા